હવે વાત કરીએ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારની. તો આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, જેને લઈને વહેલી સવારથી જ શિવ મંદિરોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ભગવાન ભોલેનાથના દર્શન માટે શિવાલયોમાં શિવભક્તો ઉમટી પડ્યા છે. ભક્તોએ ભોલેનાથને રીઝવવા માટે પૂજા અર્ચના પણ કરી. તો રત્નાકર તટે બિરાજમાન દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં પણ રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ સોમનાથ દાદાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસની તો શરૂઆત થઈ ગઈ છે, પણ આજે પ્રથમ સોમવાર છે. શ્રાવણ માસના આખા માસનું જેટલું મહત્વ છે તેના કરતા સૌથી વધુ જો કહીએ તો જે શ્રાવણ માસમાં આવતા સોમવાર અને એમાં પણ આજે જ્યારે પહેલો શ્રાવણનો સોમવાર છે તો ભક્તોની ભીડ લાગી છે. તો અમારા સાથે અમારા સહયોગી સિદ્ધિ સોમનાથથી સીધા જોડાઈ ગયા છે. સિદ્ધિ, આજે જયારે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, સોમનાથ મંદિરમાં કેવો છે માહોલ અને ભક્તો વહેલી સવારથી જયારે લાઈન લગાવીને આવ્યા હોય, ગઈકાલ રાતથી પણ આવ્યા હશે, કેવો માહોલ? બિલકુલ મિથુન, ભગવાન શિવની આરાધનાનો પવિત્ર માસ ચાલી રહ્યો છે, શ્રાવણ મહિનો જ્યારે ચાલી રહ્યો છે અને આજે શ્રાવણનો પ્રથમ સોમવાર છે, પાંચમની તિથિ છે. ભગવાન સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગમાં જે શિરમોરે જ્યોતિર્લિંગ છે તે સોમનાથ મંદિરે ભક્તોની ભીડ વહેલી સવારથી જ અહીંયા ઉઠી રહી છે અને લોકો અહીંયા દૂર દૂરથી દર્શન કરવા માટે આવી રહ્યા છે, ભરત મહાદેવના નામ લગાવી રહ્યા છે. અને બીજી તરફ તમે જોઈ રહ્યા છો કે મંદિરનો જો તમને દ્રશ્ય બતાવવાની કોશિશ કરું તો મંદિર અત્યારે વહેલી સવારથી જ ભક્તોની અહીંયા ભીડ છે અને મંદિરમાં ખાસ કરી ભગવાનને વિશેષ શણગાર, આજે પહેલો સોમવાર છે મિથુન, એટલે ભગવાનને આજે રુદ્રાક્ષનો શણગાર કરવામાં આવશે અને ભગવાનની પૂજા આરાધના કરવામાં આવશે. આરતી પછી તમામ ભક્તો અહીંયા દર્શન કરવા જઈ રહ્યા છે અને ભગવાન સોમનાથ મહાદેવ અનેક વખત મહાદેવનું આ જે મંદિર છે, મહાદેવનું જે જ્યોતિર્લિંગ છે, અનેક વખત બન્યું, અનેક વખત તૂટ્યું અને ગુજરાતનું જે અડીખમ જ્યોતિર્લિંગ છે તે અહીંયા દેખાવું છે અને પહેલા સોમવારે ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. આમ તો જ્યોતિર્લિંગનો મહિમા એટલો છે, કારણ કે અહીંયા શિવ સ્વયંભૂ ઉત્પન્ન થાય છે એટલે ક્યારે પણ દર્શન કરીએ તો જ્યોતિર્લિંગના દર્શન પાવનકારી જ છે. પરંતુ ખાસ કરીને જ્યારે સોમવાર હોય અને ત્યારે ભક્તો અહીંયા દર્શન કરવા આવ્યા છે, ભક્તો સાથે પણ વાત કરીશું તે પહેલા આજના મંદિરના સમગ્ર દિવસભરના કાર્યક્રમો શું છે તેના વિશે જો મિથુન વાત કરીએ તો અહીંયા આપણા સ્થાનિક સંવાદદાતા હેમલભટ્ટ મારી સાથે છે. હેમલભાઈ, આજે પહેલો સોમવાર છે શ્રાવણનો, સમગ્ર દિવસ દરમિયાન કાર્યક્રમો શું રહેશે, શું વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા દૂર દૂરથી આવી રહ્યા છે? ખાસ કરીને સીધી વાત કરવામાં આવે તો આજ શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય અને દૂર દૂરથી યાત્રિકો મોટી સંખ્યામાં શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે દર્શન કરવા આવતા હોય છે, જેને ધ્યાને લઈ અને સોમનાથ